नमस्कार विद्यार्थी मित्रों, हूँ राहुल गोहिल। मारी यूट्यूब चैनल एजुकेशन विथ राहुल में आप सौ विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज आप धोरण छ ना एक नवाज प्रकरण नो अभ्यास करवानो छे। छ प्रकरण नु नाम अपनी आसपास थता फेरफारों। विद्यार्थी मित्रों, तमे मारी चैनल ने जो हजू पण सब्सक्राइब न करी होय तो चैनल ने से सब्सक्राइब करो। बाजू में आपेलू जे बेल आइकन छे ए बेल आइकन ने पण क्लिक करो, जेना लीधे आवनारा बधा ज वीडियो छे एनी माहिती तमने छे ई मोबाइल में मळती रहे। तो शुरू करीए आजे आपणे विद्यार्थी मित्रों नवो प्रकरण अपनी आसपास थता फेरफारो। जे अपने आजूबाजू की अंदर विद्यार्थी मित्रों तमे जो तो घना बधा फेरफारो छे ए अवारनवार तमने छे दररोज दररोज छे तमने जोवा मळता होय छे। कल्पना करो विद्यार्थी मित्रों के तमारी आसपास छे ए कोई पण वस्तु में जे फेरफार थाय छे, कोई पण वस्तु में फेरफार छे, कोई कारण वगर, कोई कारण वगर छे ए थई शके छे। तमारी पासे एवी जादू शक्ति छे ए अचानक तमने प्राप्त थाय, तमने एवी कोई जादू शक्ति अचानक प्राप्त थाय अने तमे कोई पण वस्तु छे ए बदली शको, फेरफार एनी अंदर करी शको, एवी तमारे एक कल्पना छे ए करवानी छे। तो तमे सरस रीते छे सारी एवी कल्पना करशो तो तमने घणा बधा फेरफारो छे ए तमे आपमेळे छे ए करी शकता हशो, एवी कल्पना छे तमारे करवानी छे। तमे वस्तुनी अंदर फेरफार छे, वस्तु तमे बदली शको छो, एवा फेरफारो छे। तमे घणी वखत टीवीनी अंदर छे ए जुओ छो, जादुई पेन तमे जुओ छो, जे तमे लखो छो ए तमारी पासे हाजर छे ए थई जाय छे, एवी एक तमारे कल्पना छे ए करवानी छे। तो वास्तवमां तमे जोवा जाओ विद्यार्थी मित्रों तो वास्तवमां छे आपणी पासे कोई जादू शक्ति छे ए नथी, अपनी पास एवी कोई जादू शक्ति नथी आपणे कोई वस्तु ने छे ए बदली शकीए। छे अपनी पासे तो तमे कहीशो नहीं, अपनी पासे एवी कोई पण जादू शक्ति नथी जेना लीधे आपणे कोई वस्तु छे ए बदली शकीए छे। छतां पण विद्यार्थी मित्रों अपने आजूबाजू छे घणी बधी वस्तुओ छे, ए वस्तुओ छे एने आपणे छे ए बदली शकीए छीए। अपने आसपास घणी बधी वस्तुओ छे ए वस्तुओने छे आपणे बदली शकीए छीए, घणी वस्तुओनी अंदर आपणे फेरफार छे ए करी शकीए छीए। तो एवी वस्तुओनी तमारी यादी बनावानी छे तमारी नोटनी अंदर के तमे कई कई वस्तुओने छे ए बदली शको छो, कई कई वस्तुओने तमे फेरफार करी शको छो, एवी वस्तुओनी तमारी यादी छे ए बनावानी छे। तो विद्यार्थी मित्रों आपणी यादीनी अंदर तमे यादी जो बनावो छो तो यादीनी अंदर घणी बधा नाम छे एनी अंदर तमे फेरफार छे बदली शकता हशो। तो एक मिनिट माटे तमारे के तमने व्यवस्थित रीते तमारी नोटनी अंदर छे कल्पना करवानी छे कि हूँ आ वस्तुने छे ए बदली शकुं छुं, जादू शक्ति नथी छतां पण आपणे छे एने बदली शकीए छीए। तो ए तमारे नोटनी अंदर छे ए नोंध छे ए करवानी छे। तो तमारो समय शुरू थाय छे, तमारी नोटनी अंदर तमारे नोंध करवानी छे केटली तमे यादी छे ए बनावी शको छो, एना विशे तमारे लखी लेवानुं छे। तो विद्यार्थी मित्रों यादीनी अंदर छे ए घणी बधी वस्तुओ छे ए यादीनी अंदर समावेश छे ए થાય છે। ખેતરની અંદર પાક છે એ તૈયાર થાય છે, નાનો હોય તો મોટો થાય છે, મોટામાંથી એને ડુંડા પણ આવે છે। તો એવા ઘણા બધા ફેરફારો છે કે આપણે જે વ્યક્તિઓ છે એ વ્યક્તિને વૃદ્ધિ થાય છે, નાના હોય તો મોટા થાય છે, વાળ વધે છે, નખ વધે છે, ઘણા બધા ફેરફારો છે। કળી હોય તો કળીમાંથી પુષ્પ બને છે, પુષ્પમાંથી છે એ મોટું જબર છે એની અંદરથી ફળ છે એ પણ બનતું હોય છે। તો એવા ઘણા બધા ફેરફારો છે એ આપણે થતા હોય છે, તો જેને આપણે છે એ બદલી શકીએ છીએ। એવા ફેરફારો છે એની અંદર ઘણા બધા કુદરતી ફેરફારો પણ હોઈ શકે, ખડા છે એ માનવ સર્જી એટલે કે માનવ દ્વારા થતા ફેરફારો છે એ પણ હોઈ શકે છે। કુદરતી ફેરફારની અંદર આપણે વાત કરીએ તો કે આપણા વાળ વધે છે, નખ વધે છે, આ બધા કેવા ફેરફારો કહી શકાય,
કુદરતી ફેરફારો છે, કઈમાંથી પુષ્પ બને છે, સૂર્યને સૂર્ય ઉગે છે, ચંદ્રની કળાઓ થાય છે, તો આવા ઘણા બધા ફેરફારો જે છે એ ફેરફારો છે એ કુદરતી રીતે થતા હોય છે. ઘણી વખત એ ફેરફારો છે એ માનવ દ્વારા પણ થતા હોય છે. ઘણા બધા ફેરફારો એવા છે જે માનવ દ્વારા થતા હોય છે. તો એવા કયા કયા ફેરફારો છે જે માનવ દ્વારા થાય છે? તો કાગળ હોય તો કાગળમાંથી તમે હોડી બનાવો છો તો એ કેવો ફેરફાર કહી શકાય? માનવ સર્જિત ફેરફાર કહી શકાય. માનવ દ્વારા કરવામાં આવેલો ફેરફાર કહી શકાય. ફુગ્ગાને ફુલાવો છે તે ફુગ્ગાને ફુલાવો છો કેવો ફેરફાર કહી શકાય? માનવ દ્વારા થતો ફેરફાર છે એ કહી શકાય. લોટને બાંધવો છે, લોટ તમે છે એ રોટલી બનાવો છો, એ પણ કેવો ફેરફાર કહી શકાય છે? માનવ દ્વારા થતો ફેરફાર છે એ કહી શકાય છે. પરંતુ ઘઉં છે તે યાદ થાય છે કે માનવ ફેરફાર કહી શકાય નહીં. કેવો ફેરફાર કહી શકાય? કુદરતી ફેરફાર છે એ કહેવામાં આવે છે. તો એવા આપણે ઘણા બધા ફેરફારો છે એ ફેરફારોની યાદી કરવી છે. તો યાદીની અંદર તમારે છે એ લખવાનું છે, નોટની અંદર કયા કયા ફેરફારો છે. ફેરફારો કુદરતી અને કૃત્રિમ એટલે કે માનવ સર્જિત બંને, કુદરતી પણ હોઈ શકે અને માનવ સર્જિત પણ છે એ હોઈ શકે છે. તમારે નોટની અંદર છે એ લખી લેવાનું છે. વાળ વધવા, નખ વધવા, સૂર્યનું ઉગવું, અથમવું, ઉગવું, અથમવું, ચંદ્રની કળાઓ થવી. આપને ખ્યાલ છે કે ચંદ્ર છે દરરોજ છે એનો આકાર છે એ બદલે છે, નાનેથી મોટો મોટો છે એ થતો જાય છે, અને વિશે મોટાથી નાનો છે એ થતો જાય છે. તો એક ફેરફાર છે. કેવો છે? એ ફેરફાર છે, કુદરતી ફેરફાર છે એને આપણે કહી શકીએ છીએ. કળીનું પુષ્પ બનવું, કળીનું શું બનવું? પુષ્પ બનવું, હોડી બનાવવી, ફુગ્ગો ફુલાવો, વૃદ્ધિ થવી, વૃક્ષ બનવું. આવા ઘણા બધા ફેરફારો છે જે ફેરફારો છે એ કુદરતી પણ રીતે થતા હોય છે અને કૃત્રિમ રીતે પણ છે એ થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જે ફેરફારો તમે જોયા છે, તમે જે યાદી બનાવી છે ફેરફારોની અંદર કે વાળ વધે છે, નખ વધે, સૂર્યનું ચંદ્રની કળાઓ થવી, કળીનું પુષ્પ બનવું, હોડી બનાવવી, ફુગ્ગો ફુલાવવું, શરીરની વૃદ્ધિ થવી, છોડમાંથી વૃક્ષ છે એ બનવું, તો આ બધા જે ફેરફારો છે એ ફેરફારો શું? આપણે કેટલાક એવા ફેરફારો છે જે ફેરફારોને છે એ ઉલટાવી શકીએ છીએ. ઘણા બધા એવા ફેરફારો છે જેને આપણે ઉલટાવી શકતા નથી. આમાંથી ઘણા બધા એવા ફેરફારો છે જેને આપણે શું કરીએ છીએ? ઉલટાવી શકીએ છીએ. ઉલટાવી શકીએ એટલે શું? એના વિશે આગળ છે આપણે અભ્યાસ એ કરીએ છીએ, કરવાનો છે કે એવા ફેરફારો છે એને આપણે ઉલટાવી શકીએ છીએ. ઉલટાવી શકાતા ફેરફારો કોને કહેવામાં આવે છે અને ઉલટાવી ન શકાતા ફેરફારો છે કોને કહેવામાં આવે છે એના વિશે આગળ છે આપણે વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપણે જોવાનું છે કે ઉલટાવી શકાય તેવો ફેરફાર. કેવો ફેરફારો જોવાના છે? ઉલટાવી શકાય તેવા ફેરફારો, એના વિશે આગળ છે આપણે વાત છે કરવાની છે. તો સૌ પ્રથમ આપણે છે એની વ્યાખ્યા છે એ લખશું કે ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કોને કહેવામાં આવે છે. ફેરફારોને આપણે બે પ્રકારો છે એ જોવાના છે. ફેરફારો બે ત્યાં ગયા છે, ઉલટાવી શકાય તેવો ફેરફાર, ઉલટાવી ન શકાય એવા ફેરફારો. આ પ્રકરણની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે
ફેરફારો વિશે જે અભ્યાસ છે એ કરવાનો છે. ઉલટાવી શકાય તેવો ફેરફાર છે, કોને કહેવામાં આવે છે, કયા કયા ફેરફારો છે જેને આપણે ઉલટાવી શકીએ છીએ, અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારો કયા કયા છે, અને ઉલટાવી ન શકાય ફેરફારો કોને કહેવામાં આવે છે, એના વિશે આપણે ગ્રંથની અંદર અભ્યાસ એ કરવાનો છે. તો સૌ પ્રથમ આપણે જોઈશું કે ઉલટાવી શકાય તેવો ફેરફાર કેવો ફેરફાર છે, કહેવાય છે પેલું જોવાનું છે કે ઉલટાવી શકાય તેવો ફેરફાર. ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કોને કહેવામાં આવે છે? તો કે જે ફેરફાર હોય વિદ્યાર્થી મિત્રો, કે જે ફેરફારને આપણે છે ઉલટાવીએ અને મૂળ પદાર્થ હોય, જે પદાર્થને આપણે ઉલટાવીએ અને એ પદાર્થ કેવો હોય, મૂળ પદાર્થ હોય, એમાં મૂળ પદાર્થમાં આપણે પાછો છે એ મેળવી શકીએ છીએ, તો એવા ફેરફારને છે આપણે કેવો ફેરફાર કહી શકીએ? ઉલટાવી શકાય તેવો ફેરફાર છે કહેવામાં આવે છે. આપણે જે ફેરફારને ઉલટાવીએ છીએ અને ઉલટાવ્યા પછી પાછો મૂળ પદાર્થમાં આપણે એને મેળવી શકતા હોઈએ, તો એને આપણે છે એ કેવો ફેરફાર કહી શકાય? ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કહી શકાય. તો એની વ્યાખ્યા છે, સૌ પ્રથમ આપણે લખવાની છે કે ઉલટાવી શકાય તેવો ફેરફાર કોને કહેવામાં આવે છે? તો કે એ ફેરફારને ઉલટાવી મૂળ પદાર્થમાં પાછો મેળવી શકાય એવા ફેરફારને ઉલટાવી શકાય તેવો ફેરફાર કહે છે. જે ફેરફારને તમે ઉલટાવો છો અને ઉલટાવ્યા પછી એને પાછો મૂળ પદાર્થમાં આપણે મેળવી શકતા હોઈએ, પાછો એને આપણે મેળવી શકીએ, તો એવા પદાર્થને છે એવા ફેરફારને આપણે કેવો ફેરફાર કહી શકીએ છીએ? ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કહી શકાય છે. એટલે મૂળ પદાર્થમાં પાછો તમે કાગળ છે એ કાગળને કાપી અને કાગળ છે એને વાળો છો, અને કાગળને વાળી અને તમે એમાંથી હોળી બનાવો છો, કાગળને તમે વાળો છો એમાંથી તમે હોળી બનાવો છો, તો એ હોળી છે એ બનાવ્યા પછી એક ફેરફાર છે, કાગળમાંથી શું બન્યું, હોળી બની છે. તો એ હોળી બન્યા પછી એ હોળીને પાછી તમે કાગળને પાછો મૂળ સ્થિતિમાં તમે લાવી શકો છો, પરંતુ એક વખત કાપી નાખ્યો કાગળ અને કાપી નાખ્યા પછી એને મૂળ સ્થિતિમાં આપણે લાવી શકતા નથી. તો એવા જે ફેરફાર છે કે જે પદાર્થ ફેરફાર તમે ઉલટાવો છો એટલે કે એમાં બદલાવ લાવો છો, અને લાવ્યા પછી પાછો જે મૂળ પદાર્થ હતો કાગળ હતો એ કાગળ પાછો તમે મેળવી શકો છો, તો એવો જે ફેરફાર છે એ ફેરફારને આપણે છે શું કહી શકાય છે? ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કહેવામાં આવે છે. તો ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એની અંદર આપણે જુદા જુદા પ્રવૃત્તિ દ્વારા, જુદી જુદી પ્રવૃત્તિ દ્વારા છે એ જોવાનું છે કે કયા પદાર્થ છે જેને આપણે ઉલટાવી શકીએ છીએ, કયો પદાર્થ છે જેને આપણે ઉલટાવી શકતા નથી. તો હવે આપણે જોવાનું છે કે ઉલટાવી શકાય એવા ફેરફારો છે કયા કયા છે જેને આપણે ઉલટાવી શકીએ છીએ, એટલે કે મૂળ સ્થિતિમાં પાછો આપણે લાવી શકીએ છીએ, એવા ફેરફારો વિશે છે આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ આપણે એક પ્રવૃત્તિ છે જોવાની છે જે તમારા પાઠ્યપુસ્તકની અંદર છે, એ પ્રવૃત્તિ છે એ 6.1ની અંદર તમને છે એ આપવામાં આવેલી છે. પ્રવૃત્તિ 1 છે એની અંદર આપવામાં આવેલી છે. તો પ્રવૃત્તિ એવી છે કે ફુગ્ગા ને ફૂલાવો એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એવું આપણે દર્શાવવાનું છે, કે તમે ફુગ્ગો જે છે એ ફૂલાવો છો તો એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કહી શકાય એવું તમારે છે એ દર્શાવવાનું છે. તો એની અંદર સાધન સામગ્રી છે એ કઈ જરૂર પડશે વિદ્યાર્થી મિત્રો આપણે? તો કે સાધન સામગ્રીની અંદર છે એ ફુગ્ગાની છે એ જરૂર પડશે, ફુગ્ગો એની જરૂર પડશે, ફુગ્ગો છે એની જરૂર છે એ પડશે. હવે તો શું કરવાનું છે પદ્ધતિની અંદર છે એ વાત કરીએ આપણે. તો પદ્ધતિની અંદર છે એ શું કરવાનું છે? તો સૌપ્રથમ તો એક ફુગ્ગો લેવાનો છે. શું લેવાનું છે પદ્ધતિની અંદર વાત કરીએ તો શું કરવાનું છે? એક ફુગ્ગો લેવાનો છે. શું લેવાનું છે? ફુગ્ગો લેવાનો છે. હવે એ ફુગ્ગાને છે એ તમારે મોં વડે છે એ તમારે ફુગ્ગાને શું કરવાનું છે? હવા ભરવાની છે એટલે કે એને ફૂલાવવાનું છે.
ગાને મોવડે હવા ભરી ફુલાવો. શું કરવાનું છે? હવા ભરી અને શું કરવાનું છે? ફુલાવવાનું છે. તો હવા ભર્યા પછી ગાની અંદર આપણે હવા છે એ ભરી છે. હવે હવા ભર્યા પછી એની અંદર શું ફેરફાર થાય છે એ તમારે છે એ જોવાનું છે. શું ફેરફાર થાય તે જુઓ. એની અંદર હવા ભરો છો તો હવા ભરતા છે એની અંદર કોઈ ફેરફાર થાય છે? એના આકાર કે એના કદમાં છે કોઈ પણ ફેરફાર થાય છે? એનું તમારે છે એ અવલોકન છે એ કરવાનું છે. એટલે કે આકાર અને કદમાં છે એ ફેરફાર થાય છે કે નહીં એનું તમારે અવલોકન છે એ કરવાનું છે. હવે શું કરવાનું છે? ઉભો છે ફોલાવ્યો છે ત્યાર પછી એમાંથી છે તમારે હવા છે એ કાઢી નાખવાની છે. હવે શું કરવાનું છે? હવે એમાંથી હવા શું કરવાનું છે કાઢી નાખો. હવા છે એ કાઢી નાખો છો તો કાઢી નાખ્યા પછી શું થાય છે એ તમારે છે એ શું ફેરફાર થાય છે? શું ફેરફાર થાય છે એ તમારે છે એ જોવાનું છે. શું કરવાનું છે? તો સૌપ્રથમ તો એક ફુગ્ગો લેવાનો છે એની અંદર મોડે હવા ભરવાની છે. તો એના કોઈ આકારને કદમાં છે એ ફેરફાર થાય છે એનું તમારે અવલોકન કરવાનું છે. પછી એ ફુગ્ગાને છે એ ફુગ્ગામાંથી જે હવા હતી હવા કાઢી લીધી છે. કાઢી લીધા પછી એનું તમારે અવલોકન છે એ કરવાનું છે કે એમાં કોઈ પણ ફેરફાર છે એ થાય છે કે નહીં તેનું તમારે અવલોકન છે એ કરવાનું છે. તો આપણે ખ્યાલ છે કે આપણે જ્યારે ફુગ્ગો ફુલાવીએ છીએ તો એનો આકાર છે એ કેવો થાય છે? મોટો થાય છે. આકારમાં કદમાં એનો ફેરફાર થાય છે. જે નાનો હતો ફુગ્ગો એ આકારની અને કદની અંદર શું થાય છે? ફેરફાર થાય છે. આકાર અને કદમાં કેવો થાય છે? ફેરફાર થાય છે. અને જ્યારે એની અંદરથી તમે હવા કાઢી નાખો છો તો હવા કાઢી નાખ્યા પછી એ જે મૂળ સ્થિતિ હતી એ મૂળ સ્થિતિની અંદર છે એ શું આવી જાય છે? પાછો છે એ આવી જતો હોય છે. એટલે કે અવલોકન કરતાં આપણને ખ્યાલ પડે કે ફુગ્ગો છે એ મૂળ સ્થિતિમાં છે એ પ્રાપ્ત કરે છે એટલે મૂળ સ્થિતિની અંદર પાછો છે એ આવે છે. તો આપણે અવલોકનની અંદર લખશું અવલોકન ફુગ્ગો મૂળ સ્થિતિ ફુગ્ગો છે મૂળ સ્થિતિ શું કરે છે? પ્રાપ્ત છે એ કરે છે. ફુગ્ગો છે એ પાછો મૂળ સ્થિતિની અંદર છે એ આવી જાય છે. તો આના ઉપરથી નિર્ણય શું આપણે ધારી શકીએ છીએ કે આપણે આગળ વ્યાખ્યા છે એ લખાવી છે કે ફુગ્ગા કોઈ પણ ફૂલટાઈ શકાય એવો ફેરફાર બને છે કે કહી શકાય. જે તમે ફેરફાર કર્યો તો તમે પહેલાં ફુગ્ગાની અંદર હવા ભરી છે તો એના આકાર અને કદમાં ફેરફાર થયો છે. પછી તમે હવા કાઢી નાખી તો પાછો એ મૂળ સ્થિતિની અંદર આવી ગયો છે. તો એ કેવો ફેરફાર કહી શકાય? ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ કહી શકાય. તો નિર્ણયની અંદર ફુલાવો એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે. કેવો ફેરફાર છે? ઉલટાવી શકાય તેવો ફેરફાર છે એ ગણવામાં આવે છે. તો આ રીતે ઉલટાવી શકાય તેવો ફેરફાર છે કોને કહેવામાં આવે છે એની હજી આગળની પ્રવૃત્તિઓ છે એ આપણે બીજા લેક્ચરની અંદર છે એ સમજવાની છે કે કયા કેવા ફેરફારો છે એને આપણે ઉલટાવી શકીએ છીએ એના વિશે આગળના લેક્ચરની અંદર આપણે વાત છે એ કરવાની છે. તો આજના લેક્ચરની અંદર આપણે એટલે સુધી રાખીએ છીએ કે ઉલટાવી શકાય તેવો ફેરફારો છે કેવા કેવા હોય છે એની અંદરથી ઉલટાવી શકાય કેટલાક ફેરફારોને ઉલટાવી શકાય છે તો કેટલાક ફેરફારોને આપણે ઉલટાવી શકાતા નથી. તો એના વ્યાખ્યા છે સમજીનું એક ઉદાહરણ છે આ પ્રવૃત્તિ દ્વારા પણ છે એની આપણે સમજ છે એ મેળવી છે. તો આજના આ લેક્ચરની અંદર તમારે હોમવર્કમાં ઉલટાવી શકાય તેવો ફેરફાર ની વ્યાખ્યા બે વખત લખવાની છે. એ વખત નોટની અંદર તમારે ઉલટાવી શકાય તેવો ફેરફાર કોને કહેવામાં આવે છે એ જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા તમારે બે વખત છે નોટની અંદર છે એ લખવાની છે. થેન્ક યુ.